નમસ્તે મિત્રો, ખેડૂત સમાચાર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે। મિત્રો, આજે આપણે વાત કરીશું ઈ શ્રમ કાર્ડ યોજના અને મિત્રો ઈ શ્રમ કાર્ડ યોજનાની અંદર મળતી બધી સહાયો વિશે વાત કરીશું। તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો। તો ચાલો મિત્રો વિડીયો ચાલુ કરીએ। મિત્રો, કેન્દ્ર સરકારે અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા લોકોને આર્થિક મદદ માટે ઈ શ્રમ પોર્ટલ શરૂ કર્યું છે। આ પોર્ટલ દ્વારા ભારતીય મજૂરોને તેમની કુશળતાના આધારે નોકરી મેળવવામાં મદદ મળે છે। કોઈપણ મજૂર જે યોજનાનો લાભ લેવા માંગે છે તેણે ઈ શ્રમ પોર્ટલ પર પોતાનું રજિસ્ટ્રેશન કરાવવું પડશે। તમારે અધિકૃત વેબસાઇટ eShram.gov.in પરથી ઈ શ્રમ કાર્ડ રજિસ્ટ્રેશન કરાવવું પડશે। મિત્રો, હવે વાત કરીએ કે ઈ શ્રમ કાર્ડ રજિસ્ટ્રેશન માટે કયા કયા દસ્તાવેજો જરૂરી છે। તો મિત્રો, આધાર કાર્ડ ફરજિયાત છે। મિત્રો, પાન કાર્ડ હોય તો આપવાનું। મિત્રો, પાસપોર્ટ સાઇઝના ફોટા અને મોબાઈલ નંબર આપવા જરૂરી છે। મિત્રો, હવે વાત કરીએ કે આ યોજનાનો લાભ કોને મળશે। મિત્રો, અસંગઠિત ક્ષેત્રમાં કામદારોને આ યોજનાનો લાભ મળશે। આ સિવાય તેમાં રિક્ષા ચાલકો, શેરી વિક્રેતા, ઘોડેસવાર, ગાડી ચાલક, વાળંદ, ધોબી, દરજી, મોચી, ફળ, શાકભાજી અને દૂધ વેચનારા જેવા અનેક પ્રકારના લોકોનો તેમાં સમાવેશ કરવામાં આવે છે। મિત્રો, હવે જોઈએ કે આ યોજનાની અંદર કયા કયા લાભો મળે છે। તો મિત્રો, ઈ શ્રમિકને સરકાર તરફથી 1000 રૂપિયાનું ભથ્થું મળે છે। આ સિવાય 2 લાખ રૂપિયાનો અકસ્માત વીમો પણ ઉપલબ્ધ છે। મિત્રો, કામદારો માટે આવતી કોઈપણ સુવિધાનો સીધો લાભ મળશે। અને મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, કમેન્ટ કરો અને બીજા મિત્રોને શેર કરો। અને હા મિત્રો, હજી સુધી તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે। હવે મળીશું નવા વિડીયોમાં। જય જવાન, જય કિસાન। આભાર ખેડૂત મિત્રો।